ભસ્ત્રિકા પછીનો કપાલભાતિ કરી લઈએ. કપાલભાતિનો અભ્યાસ બરાબર આપણે 6 મિનિટ 2 મિનિટ દરેક ચક્રમાં, નાભી ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મૂલાધાર ચક્ર, સ્ટોક મારો 1 સેકન્ડમાં 1, લગાતાર 6 મિનિટ. કાઉન્ટ કરશો એટલે ઓટોમેટિક તમને ખબર પડશે કે 1 મિનિટ થઈ. મનોભાવથી અથવા મનોમન ઓમ ઓમ બોલતા જાઓ દરેક સ્ટોકે. ટાઈમ મેનેજમેન્ટ હું કરી લઈશ. પૂરો સ્ટોક મારો. જ્યારે સ્ટોક મારો છો ત્યારે પેટમાં કેટલું પ્રેશર આવે છે તે જુઓ, છાતી કેટલી ફૂલે છે તે પણ જુઓ, અને કેટલો શ્વાસ બહાર નીકળે છે. રાઈટ, જે બહાર નીકળે છે તે જ કચરો છે. ઇન્ટેન્શન છે કે ટોક્સિન બહાર, કચરો બહાર. જેટલી જગ્યા તમારી અલ્વોલિસમાં વધારે થશે, ફેફસામાં, એટલો નવો કચરો વધારે બહાર આવશે. જુઓ, ધીસ ઇઝ ધ ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ ઓફ યોર પ્રોસેસ, વોટ યુ આર ડુઈંગ. અને અલ્ટિમેટલી તમારા શરીરમાંથી કચરાનો નિકાલ થશે વધારે. તમે ઓછો સ્ટોક મારશો તો ઓછો કચરો બહાર જશે. તો ઇન્ટેન્શન રાખો કે મારે બધું શરીર કચરા ફ્રી કરવું છે. સફાઈ અભિયાન મોદીજીએ ચલાવ્યું, આપણે શરીર ઉપર સફાઈ અભિયાન ચલાવો. મનોભાવ, મારું પાચન શક્તિ સારી થઈ રહી છે, મારા મેટાબોલિઝમની ક્રિયા સારી થઈ રહી છે, આવા ભાવ સાથે કરો અને સ્ટોક મારો. મન થાક્યું તો શરીર થાકી જશે. મનોબળ મજબૂત રાખો, સંકલ્પ બળ બરાબર રાખો. કરવું છે, કરવું છે, કરવું છે, કરવું છે. ડગલું ભર્યું કે ના હટવું, ના હટવું, ના હટવું. બસ યોગ એ જ કલ્યાણ છે. આ એક ભાવના ભરી લો અંદર. હવે યોગ એ જ કલ્યાણ છે એમ કરીને જીવો. જીવનમાં બધી સુખાકારી લાવી છે. બરાબર? તો શાનાથી લાવવાની છે? આપણા અભ્યાસથી, યોગાભ્યાસથી, આપણા જ પ્રયત્નથી. રાઈટ? તો કપાલભાતિ પાવરફુલ સ્ટોક મારો. બને તો હાથની મુદ્રા કરો, લિંગ મુદ્રા. સ્ટોક પાવરફુલ લાગશે. અને ગતિ રાખો, સામાન્ય ગતિ, મધ્યમ ગતિ, તીવ્ર ગતિ. તમે જે કરી શકો તે. આ તીવ્ર ગતિ છે. ચક્રને બદલી લેવાના છે તમારી રીતે. 3 ચક્રને ઓલ્ટરનેટ એક્ટિવેટ કરો છો, તે પ્રમાણે ભાવના કરો છો. જો આ બધું સતત કરતા રહો. મનોમન અંતર્મનથી અંતર ચેતનાને જાગૃત કરો. આસનને મજબૂત રાખો.
કપાલભાતિ તમે જો વાયુ મુદ્રા રાખશો આ રીતે, જો વાયુ મુદ્રામાં ખાસ ધ્યાન રાખવાનું, તમે આ રીતે વાયુ મુદ્રા કરો છો, જ્યાં ટેરવા ટચ કરો છો તો પણ વાયુ મુદ્રા થાય છે. તો ઇટ બેલેન્સ ધી વાયુ, ધેટ ઇઝ ધ અપાનનું બેલેન્સ કરશે શરીરમાં આ રીતે. આમ બંને સમ થશે, આમ ધીરે ધીરે થશે. પ્રોસેસ બહુ ધીરી ચાલશે આમાં. બીજો અભ્યાસ છે કે વાયુની આંગળીને છેક અગ્નિની આંગળી એટલે અંગૂઠાના મૂળમાં લઈ જવા આમ, અને આ રીતે તમે જો કરશો આ મુદ્રાથી, આ પણ વાયુ મુદ્રા જ છે. ભાગ 2 તો અને કપાલભાતિ કરશો તો નાઉ ઇટ ઇન્ક્રીઝ ધ અપાન, અપાન વધશે શરીરમાં. જેને પેશાબની તકલીફ છે, કબજિયાતની તકલીફ થાય છે, એને આ મુદ્રામાં કરવો અભ્યાસ. આ વિજ્ઞાન છે. અને જેને ખૂબ અપાન ગેસ થઈ જ જાય છે શરીરમાં, એટલો બધો ગેસ નીચેથી ઉપર સુધી આવી જાય છે, છેક અહીં સુધી આવે છે, અને ઘણાને તો ઓળકાર આવ્યા જ કરે, આવ્યા જ કરે. કુર્મ વાયુ નીકળતો જ રહે. તો એને માટે મૂળમાં લઈ જઈ અને વચ્ચેના ભાગ ઉપર અંગૂઠાથી દબાવો, આમ કરીને આમ દબાવો, પ્રેશર આપો, અને તણ આંગળી સીધી આમ, રાઈટ. અને પછી કાંડું અહીં મૂકી અને કપાલભાતિ કરો, જુઓ રિઝલ્ટ. તરત જ ગેસ ઓછો થશે. વિશ્રામ. તો આ કપાલભાતિનો અભ્યાસ